વિશ્વભરમાં કોરોના વાયરસ હાહાકાર મચાવી રહ્યો છે. કોરોનાગ્રસ્ત દર્દીના સંપર્કમાં આવવાથી આ ચેપ વધારે ઝડપથી ફેલાતો હોય તેની સારવારમાં અત્યાધુનિક સાધનો ઉપયોગ ઉપરાંત ભારે કાળજી રાખવી પડે છે, જેથી ખાનગી હોસ્પિટલમાં કોરોનાની સારવાર અતિ મોંઘી પડે છે. રાજ્યમાં કોરોનાના વધતા કેસોને ધ્યાનમાં રાખીને સરકારે ખાનગી હોસ્પિટલ સાથે કરારો કરીને કોરોનાની તમામ સારવાર નિઃશુલ્ક આપવાનો નિર્ણય કર્યો છે, જેમાં રાજકોટની અગ્રણી ક્રાઇસ્ટ હોસ્પિટલે ગુજરાતભરમાં સૌપ્રથમ રાજ્ય સરકાર સાથે કરારો કરીને કોરોનાના દર્દીઓને નિઃશુલ્ક સારવાર કરવાનો પ્રારંભ કર્યો છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાના ધ્યેય સાથે ચાલતી ક્રાઇસ્ટ હોસ્પિટલમાં કોરોના સહિતની ઉપલબ્ધ સારવાર પર જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. રાજકોટ શહેરના જામનગર રોડ પર માધાપર પાસે આવેલી ક્રાઇસ્ટ હોસ્પિટલની ગરણા સૌરાષ્ટ્રની અગ્રણી સેવાકીય ટ્રસ્ટની હોસ્પિટલમાં થાય છે. વિશાળ સંકુલમાં આવેલી આ હોસ્પિટલમાં કોરોના વાયરસ જેવા ચેપી રોગની સારવાર માટે ખાસ આઇસોલેશન વોર્ડ બનાવવામાં આવ્યો છે, જેથી રાજ્ય સરકાર દ્વારા સૌરાષ્ટ્રમાં કોરોના વાયરસના સંક્રમિત દર્દીઓને સારવાર આપતી ખાનગી હોસ્પિટલ તરીકે ક્રાઇસ્ટ હોસ્પિટલને માન્યતા અપાઈ હતી. કોરોનાના વધતા કેસોની સંખ્યાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે થોડા સમય પહેલા ખાનગી હોસ્પિટલમાં પણ કોરોનાની સારવાર નિઃશુલ્ક કરવાનો નિર્ણય કર્યો હતો, જેના ભાગરૂપે ક્રાઇસ્ટ હોસ્પિટલના મેનેજમેન્ટ ગુજરાતમાં સૌપ્રથમ રાજ્ય સરકાર સાથે કરારો કરીને કોરોનાની તમામ પ્રકારની સારવાર નિઃશુલ્ક આપવાનો પ્રારંભ કર્યો છે. ક્રાઇસ્ટ હોસ્પિટલમાં કોરોના વાયરસની સારવાર કરતા સિનિયર ફિઝિશિયન ડૉક્ટર તેજસ ચૌધરીએ અપ્તિક સાથેની ખાસ મુલાકાતમાં કોરોના વાયરસના દર્દીઓની સારવાર અને તેના માટે હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ અંગેની માહિતી આપી હતી. ગુજરાતની સૌપ્રથમ ખાનગી હોસ્પિટલ એવી રાજકોટની ક્રાઇસ્ટ હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓની નિઃશુલ્ક સારવાર શરૂ કરવામાં આવી છે. આ સારવાર જે કરી રહ્યા છે તે ડૉક્ટર એમડી ફિઝિશિયન ડૉક્ટર તેજસ ચૌધરી સાહેબ આપણી સાથે છે. ચૌધરી સાહેબ, જે કોરોનાના દર્દીઓની જે સારવાર કરવામાં આવે છે એ કેવી રીતે કરવામાં આવે છે? કોરોનાના દર્દી જે અત્યારે આખા વિશ્વમાં જે ઝડપે વધી રહ્યા છે, એનો ફેલાવો જેટલો ઝડપી છે, એ માટે થઈને જે કોઈ પણ દર્દી કોરોના સાથે સંક્રમિત જણાય છે એ લોકોને આઇસોલેશન વિભાગમાં અલગથી રાખવામાં આવે છે. આઇસોલેશન વિભાગ એક એવો વિભાગ છે કે જ્યાં બે દર્દીઓ વચ્ચે એક ડિસ્ટન્સ ખાસ કરીને જાળવવામાં આવે, જેથી એક દર્દીના લક્ષણો બીજા દર્દી સુધી ન પહોંચે. એ દર્દીને પહેલાં અલગથી આઇસોલેટ કરવામાં આવે, એમનો ટેસ્ટ કરવામાં આવે. જો પોઝિટિવ દર્દી જણાય તો પછી એમની સારવાર ત્યાં એ જ જગ્યા પર આપણે સારવાર પૂરી થાય ત્યાં સુધી કે એના બે ટેસ્ટ નેગેટિવ આવે ત્યાં સુધી અહીંયા ને અહીંયા દાખલ રાખી અને કન્ટિન્યુ સારવાર કરવી પડે છે. જે આઇસોલેશન વોર્ડ હોય છે એ આઇસોલેશન વોર્ડની પણ સ્પેશિયલ વિશેષ રચના કરવામાં આવે છે, તો આઇસોલેશન વોર્ડ કયા પ્રકારના હોય છે, એમાં કઈ પ્રકારની વિશેષતા હોય છે? આઇસોલેશન વોર્ડ એ સ્પેસિફિક વોર્ડ છે કે જેમાં ખૂબ પ્રકારના ગંભીર ચેપ ધરાવતા દર્દીઓને દાખલ કરવામાં આવે છે કે જેનો ચેપ બીજા દર્દીને સરળતાથી લાગી શકતો હોય. અત્યારે જે કોરોના વાયરસ સંક્રમણથી જે કોઈ પણ દર્દી પીડાય છે એ બીજા દર્દીને ઇવન મેડિકલ સ્ટાફને પણ એટલા ઝડપથી સંક્રમિત કરી રહ્યા છે, એટલે ત્યાં સ્પેસિફિક એમને અલાયદા રૂમમાં રાખવામાં આવે છે. બીજું, એ રૂમની હવા સીધે સીધી બહાર ન આવે એ માટેની કાળજી રાખવામાં આવે, જેને કંઈ અમારી ભાષામાં નેગેટિવ વેન્ટિલેશનની વ્યવસ્થા સાથે રાખવા પડે છે. બીજું, જે કંઈ પણ સારવાર માટે મેડિકલ ટીમ એમાં કામ કરે છે, જેમ કે નર્સિંગ સ્ટાફ છે, ઇવન દર્દીની કેર રાખતા વોર્ડ સ્ટાફ અને રૂમની સફાઈ કરવાવાળાથી માંડીને ડૉક્ટર સુધી દરેક જણ સ્પેસિફિક આખી એક પીપીઈ કીટ પહેરવી પડે છે. પીપીઈ કીટ એક એવું છે જે ઉપર માથાથી લઈને પગ સુધી આખા શરીરને ઢાંકે છે, અને સ્પેસિફિક ક્યારેય કોઈ દર્દી છીંકે અથવા ખાંસે તો એનાથી ફેલાયેલા વાતાવરણમાં ફેલાયેલા જંતુઓ સીધે સીધા એમના શરીર સુધી ન પહોંચે. બીજું, માસ્ક અને આંખનું પણ પ્રોટેક્શન આખે આખું કમ્પ્લીટ કીટ સાથે એમને ત્યાં કામ કરવું પડે છે. પીપીઈ કીટ પહેરવી એ પણ એક આવા વાતાવરણમાં, જેમ કે રાજકોટ ખાતે અત્યારે જોયો તો 40-44 ડિગ્રી સુધી વાતાવરણ જ્યારે પ્લસ માઇનસ થતું હોય, તો એ ટાઈમ દરમિયાનમાં એ પીપીઈ કીટ સાથે 6 કલાક રહેવું એ પણ ખૂબ ચેલેન્જિંગ
છે, કેમ કે અંદર તમારે ખૂબ અને ખૂબ ગરમી થાય, પરસેવો થાય, અને એ એક વખત પહેરેલી કીટને તમે બીજી વખત ઉપયોગ ન કરી શકો, એટલે કન્ટિન્યુઅસ તમારે એ પહેરીને જ આખા વોર્ડમાં કામ કરવાનું રહે છે. સાહેબ, સામાન્ય એવી માન્યતા છે કે કોરોનાના દર્દીને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવે છે, તો વેન્ટિલેટર ઉપર રાખવાની જરૂર ક્યારે પડે છે? વેન્ટિલેટર પર રાખવાની જરૂર પડતી હોય છે, પણ દરેકે દરેક દર્દીને, કોરોના દર્દીને કે વેન્ટિલેટરની જરૂર પડતી હોતી નથી. અત્યાર સુધી જેટલા પણ દર્દીઓને વેન્ટિલેટરની જરૂર પડી છે, તો એ લોકોમાં રોગના લક્ષણો જણાયા છતાં જો અવગણવામાં આવે, અર્લી વહેલી સારવાર લેવામાં ન આવે, અને ડિટેક્શન જો મોડું થાય અને રોગ ખૂબ વધારે પ્રમાણમાં પ્રસરી ગયો હોય, ત્યારે જ એવા દર્દીઓને વેન્ટિલેટરની જરૂર પડે છે. જ્યારે એમાં ફેફસાનું નુકસાન ઘણું વધારે થઈ ગયું હોય, જ્યારે ઓક્સિજન જાળવવામાં જ્યારે તકલીફ પડતી હોય, તો એવા દર્દીને વેન્ટિલેટરની જરૂર પડે છે. એવું નથી કે દરેકે દરેક દર્દીને વેન્ટિલેટરની જરૂર પડે જ છે. કોરોના પોઝિટિવ જે દર્દીને આવ્યો હોય છે, એની માનસિક સ્થિતિ ક્યાંક ને ક્યાંક નબળી પડી ગઈ હોય છે, અને રોગપ્રતિકારક શક્તિ પણ ઓછી થઈ ગઈ હોય છે, તો એને બૂસ્ટઅપ કરવા માટે આપ શું કરો? પહેલી વસ્તુ કે અત્યારે જે રીતનું વાતાવરણ આખા દુનિયામાં છે, એક મહામારીનો પ્રશ્ન છે, દરેકે દરેક જણ ખૂબ ડરમાં છે, સાથે જ્યારે પણ એમને કોઈ પણ જો એ સંક્રમિત થઈ ગયા, એમને આઇસોલેશન વોર્ડમાં અલગ રાખવામાં આવે. આઇસોલેશન વોર્ડમાં એક તો પહેલાં દર્દીને એકલા રહેવાનું હોય છે, એમની સાથે કોઈ સારવાર દરમિયાન એમના મેડિકલ સ્ટાફ સિવાય બીજું કોઈ એમને સાથે હોતું નથી, પરિવારોથી પણ દૂર હોય છે, એટલે સ્વાભાવિક રીતે અને એમ પણ ઓછામાં ઓછા 10-14 દિવસ મિનિમમ, જરૂર પડે તો કદાચ વધારે સમય પણ રોકાવું પડે, તો એવા ટાઈમ દરમિયાનમાં આટલા બધા સમય ઘરથી દૂર, એકલા, પરિવારથી દૂર, અને એક આખા આવા ભયના વાતાવરણ વચ્ચે કોઈની પણ માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે, એટલે એવા દર્દીઓને પહેલે દિવસથી જ જ્યારે અમે સારવાર માટે આવે, તો ત્યારથી લઈને એમને કન્ટિન્યુઅસ કાઉન્સેલિંગ કરવું પડે કે આ એટલી મોટી વસ્તુ નથી, તમે આમાંથી 100% પ્રમાણે સારા થઈ જશો, રેગ્યુલર આપણે સારવાર કરશું, જે કંઈ પણ અમારાથી પોસિબલ હોય એ અમારા સ્ટાફ જે હોય છે એ કન્ટિન્યુઅસ એમને વારે ઘડીએ મળે, એમની જોડે વાતો કરે, એમને મોરલ બૂસ્ટ કરવાની અને એની પ્રયત્નો અમારા તરફથી તો થતા જ રહે છે. કેમ કે આ રીતના કન્ડિશનમાં જો હું પોતાની જાતને પણ મૂકી દઉં, તો એ કન્ડિશન અત્યારે માનસિક રીતે ભાંગી નાખે. બીજી વસ્તુ એક ઇમ્યુનિટી એ શરીરની રોગપ્રતિકારક શક્તિ છે. એવા દર્દીઓને વાયરસનું સંક્રમણ યુઝવલી થતું હોય કે જેમની પોતાની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય, એમાંથી એમાં એમની આ માનસિક સ્થિતિ પણ થોડો મહત્ત્વનો ભાગ ભજવે, કે જ્યારે આપણે એક જાતનું સંક્રમણ લાગ્યું, એક બીક મનમાં ગરી જાય, તો એમાંથી બહાર આવવું અને શરીરનો સાથ મળવો એ પણ થોડો ઘણીવાર ઓછો થતો હોય. એટલે પહેલે દિવસથી જ્યારથી દર્દી અહીંયા આવે છે ત્યારથી લઈને જ્યાં સુધી ડિસ્ચાર્જ થાય, કન્ટિન્યુઅસ એમનો મોરલ બૂસ્ટ કરવાની અને સારવારમાં સંવેદના અને હૂંફ આપવાની અમે પ્રયત્નો તો કરતા જોઈએ છીએ. જે સારવાર કરતા હોય છે એ મેડિકલ સ્ટાફમાં પણ ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ હોય, એમને પણ એ માનસિક સ્થિતિ હોય કે અમને પણ ચેપ લાગી જાય, તો એને કેવી રીતે આપણે બૂસ્ટઅપ કરીએ? હા, જે પેલું એક કહેવાય છે ને કે સહદેવ પાંડવોમાં સૌથી વધારે દુઃખી હતો, કેમ કે સૌથી વધારે જાણતો હતો. સામાન્ય પબ્લિક કરતાં મેડિકલ સ્ટાફ આ વિશે થોડું, રોગ વિશે થોડું વધારે જાણતા હોય અને એના ફેલાવા વિશે પણ એમને માહિતી થોડી વધારે હોય, કેમ કે ખૂબ ઇઝીલી આ વાયરસથી ઇન્ફેક્શન લાગી શકે. ઇન્ફેક્શન લાગી ગયા પછી એમાં સારવાર પણ થઈ શકે છે, બધી વસ્તુઓ જાણતા હોવા છતાં જે બીક એકવાર જે સ્થિતિ એક દર્દીની હોય એવી આપણી પણ થઈ શકે. એકવાર એમાંથી જો લાગી ગયા તો આપણે 14 દિવસ એકલા રહેવું, આ બધી વસ્તુઓ, પરિવારથી દૂર રહેવું, એ બધી વસ્તુઓ આપણને એક બીક તો રાખે જ છે. જ્યારે પણ કોઈ પોઝિટિવ દર્દી આવ્યું હોય તો અમે પણ 2-3 અઠવાડિયા સુધી કે દર્દી જ્યાં સુધી ડિસ્ચાર્જ ન થઈ જાય ત્યાં સુધી અમે પણ અમારા પરિવારથી દૂર રહેતા હોય, એમને મળવાનું અમારા માટે પણ શક્ય નથી હોતું, તો એક માનસિક સ્થિતિ એ લેવલે પણ થોડી ખરાબ થાય. પણ આ એક નેશનલ ઇમરજન્સી જુઓ તો વર્લ્ડવાઇડ ઇમરજન્સી ગણીને આપણી ડ્યુટી સમજીને આપણે આગળ વધીએ, દર્દીઓને અને આપણા સ્ટાફને હૂંફ અને સંવેદનાથી સાથ આપીએ એ અત્યારે ખૂબ જરૂરી છે. આપ સારવાર કરતા હો છો કોરોના દર્દીઓની, તો ક્યાંક ને ક્યાંક આપના પરિવારમાં પણ એવી માનસિકતા હોય કે ક્યાંક ચેપ લાગી જશે, તો એમના પણ એમનામાં ભયનો માહોલ હોય, તો એને આપ કેવી રીતે જોવો છો?
જ્યારે શરૂઆત થઈ ત્યારે અમારા પરિવાર તરફથી પણ થોડું ઘણું રેઝિસ્ટન્સ અમને મળ્યું હતું કે આવા કામમાં આપણે નથી પડવું, પણ જે જવાબદારી છે એક મેડિકલ પ્રોફેશન તરીકેની એનાથી પગ પાછળ લેવો એક ક્યાં સુધી વ્યાજબી છે. જ્યારે એમને સમજાવ્યા એમના તરફથી પણ પછી બૂસ્ટ મળ્યું કે ના, અત્યારે તમે ન કરો તો બીજા કોણ કરશે. એમનો જે સાથ અને સહકાર છે એના કારણે થઈને જ આજે 23 માર્ચથી લઈને અત્યાર સુધી કન્ટિન્યુઅસ જે ક્રાઇસ્ટ હોસ્પિટલ ખાતે અમે કામ કરીએ છીએ એ અમારા પરિવારનો સાથ અને સહકાર જ છે જે અમને આગળ રાખે છે. આપણે એક હોસ્પિટલમાં એક પોઝિટિવ દર્દી પણ એડમિટ હતો અને એ ડિસ્ચાર્જ થઈ ગયો છે, સાજો થઈને બીજા દર્દીઓ આવી રહ્યા છે, તો એની વચ્ચે આપ કેવી રીતે કામ કરી છો? હા, જ્યારે ફર્સ્ટ દર્દી અમારે ત્યાં આવ્યા લગભગ 29 માર્ચનો દિવસ હતો, ત્યાંથી લઈને કન્ટિન્યુઅસ 3 વીક સુધી એમના અહીંયા દાખલ હતા. એમનો ન્યુમોનિયા હતો, એમાંથી બહાર આવવામાં પણ ટાઈમ લાગી રહ્યો હતો. જેમ જેમ રિકવરી આવી પછી ડિસ્ચાર્જ ત્યારે જ કરીએ કે જ્યારે એમનામાં વાયરસના લક્ષણો ન જણાય, એમના 2 ટેસ્ટ નેગેટિવ આવે ત્યાર પછી ડિસ્ચાર્જ કરી શકીએ. અમે છેક એમને 21મા દિવસે અહીંયાથી ડિસ્ચાર્જ કરી શક્યા. તો એ ટાઈમ દરમિયાનમાં પણ ફેમિલીથી દૂર રહેવું, એકલા રહેવું અને સાથે એ લોકોનું પણ મનોબળ વધારવું, દર્દીઓનું મનોબળ વધારવું, સાથે આપણા સ્ટાફનું પણ મનોબળ વધારવું એક થોડુંક ચેલેન્જિંગ ટાસ્ક છે, પણ ભગવાનની કૃપાથી અને બધાના સહકારથી આ કામ ખૂબ સારી રીતે થઈ રહ્યું છે. જે દર્દી નેગેટિવ આવ્યા પછી બહાર જતા હોય છે, ડિસ્ચાર્જ થતા હોય છે, એને કઈ પ્રકારની કાળજી રાખવાનું? કોઈ પણ દર્દી જ્યારે અહીંયાથી ડિસ્ચાર્જ થાય યુઝવલી અમે એ લોકોને 28 દિવસનું ક્વોરન્ટાઇન, એટલે જ્યાં સુધી સારવાર થાય ત્યાર પછીથી લઈને જ્યારે સંક્રમણની ડેટ જે આપણને જાણવા મળે ત્યાંથી લઈને 1 મહિના સુધી એમને અલગ રહેવાની, ઘરે પણ એકલા રહેવાની અને સાથે બીજા દર્દીઓ બીજા ઘરના પરિવારને એનો ચેપ ન લાગે એ માટે કાળજી રાખવાની ઘણી બધી સલાહ આપવામાં આવે. એમને જો બને તો ત્યાં સુધી અલગ અલાયદા રૂમમાં રહેવાનું, એમના જે વાસણો અને કપડાં છે એને પણ ગરમ પાણીથી સાફ કરવાના, અલગ રાખવાના, એ બધી સલાહો સૂચનો આપીને જ એમને ઘરે મોકલવામાં આવે છે. યુઝવલી અમારા તરફથી તો 28 દિવસ સુધીની એક મિનિમમ કાળજી રાખવાની જરૂર હોય છે, ઘણાને જરૂર પડે તો વધારે સમય સુધી પણ, કેમ કે ઘણા દર્દીઓ એવા નથી કે ખાલી 14મા દિવસે જ રજા મળી જાય, એ લોકોને લાંબો સમય પણ લાગે, તો લાંબો સમય સુધી પણ કાળજી રાખવી એ બીજા પરિવારના બીજા સભ્યો માટે થોડું સાવચેતીભર્યું કહેવાય. જ્યારે દર્દીઓ ડિસ્ચાર્જ થઈને જતા હોય છે સમાજમાં ત્યારે ક્યાંકની ક્યાંક સમાજની ઉપેક્ષાનો ભોગ બનતા હોય કે આ પોઝિટિવ હતો દર્દી, અને ક્યાંક ક્યાંક લોકો એનાથી દૂર ભાગતા હોય ત્યારે એના કારણે એની માનસિક સ્થિતિ થોડીક બગડી જતી હોય છે, તો એમાં કઈ પ્રકારની આપણે સારવારની આપીએ? હા, એ જ જે રીતે દર્દી જ્યારે આટલા બધા દિવસ સુધી પરિવારથી દૂર આવા વાતાવરણમાં અંદર હોસ્પિટલમાં દાખલ રહીને જાય છે ત્યારે ઓલરેડી માનસિક સ્થિતિ નબળી હોય, પણ બહાર જઈને જ્યારે ઉપેક્ષા એને સામનો કરવો પડે તો એ ખૂબ ખરાબ વસ્તુ કહેવાય. સમાજમાં જ્યારે દર્દી ત્યાંથી સાજો થઈને આવે છે તો સમાજને મારા તરફથી એક અપીલ છે કે એ લોકોને વધારે હૂંફ અને વધારે સહકારની જરૂર છે, એ લોકોને કોઈપણ પ્રકારે ઉપેક્ષા કરવામાં ન આવે. થોડી કાળજી આપણે બધા રાખીએ, થોડી કાળજી દર્દી પોતે રાખે, તો બધા સાથે મળીને આ પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળી શકીએ. ક્રાઇસ્ટ હોસ્પિટલમાં આઇસોલેશન ઉપરાંત ક્રિટિકલ સારવાર માટે એક અલાયદો વોર્ડ તૈયાર કરાયો છે, જેમાં ફિઝિશિયન તરીકે વિરુદ્ધ પટેલ પોતાની સેવાઓ આપી રહ્યા છે. તેઓ પણ કોરોના વાયરસના સંક્રમણ દર્દીઓની સારવાર કાર્યરત રાખી છે. વિરુદ્ધ પટેલે અબ તકને આપેલી મુલાકાતમાં કોરોના વાયરસ અને તેના સંક્રમણ અંગેની વિગતો આપી હતી. ક્રાઇસ્ટ હોસ્પિટલમાં કોરોનાના દર્દીની સારવાર કરતા અન્ય એક ડૉક્ટર વિરુદ્ધ પટેલ આપણી સાથે છે, કે જેઓ પણ MD ફિઝિશિયન છે. પટેલ સાહેબ, જે કોરોના વાયરસની લઈને લોકોમાં વાયરસ અંગે ગેરસમજ ફેલાય છે કે વાયરસ માનવ શરીર માટે નુકસાનકારક ગણાય છે, હકીકતમાં શું હોય છે? વાયરસ એટલે એક પ્રકારના જંતુ છે. જે જંતુ નોર્મલી બીજાય ઘણાય વાયરસ આપણા જે આજુબાજુના વાતાવરણમાં હોય, બધી ઘણી જગ્યાએ બીજા વાયરસ પણ હોય છે, પણ એક આ કોરોના જે વાયરસ છે એની ઇન્ફેક્ટિવિટી, મતલબ કે એ જે પ્રકારનું એનું સ્પ્રેડ છે એ બહુ હેવી છે, વધારે છે. નોર્મલી જે વાયરસ નોર્મલ વાયરસ હોય આટલી વધારે માત્રામાં સ્પ્રેડ ન થતું હોય, અને આ વાયરસ જે છે એ વધારે માત્રામાં સ્પ્રેડ થાય છે, એટલે એને હિસાબે થોડું કાળજી રાખવી,
મહત્વની છે, પણ એનાથી બીવાની કોઈ જરૂર નથી. સાહેબ, કહેવાય છે કે માનવ શરીરમાં હજારો વાયરસ, લાખો વાયરસ, લાખો બેક્ટેરિયા, લાખો ફંગલ, તમામ પ્રકારના જીવજંતુ, સૂક્ષ્મ જીવજંતુ હોય છે કે જે નરી આંખે નથી જોઈ શકાતા. તો વાયરસ જે છે, આ વાયરસ, કોરોના વાયરસ થવા પાછળનું, એના કારણે આ રોગ થવા પાછળનું કારણ શું ગણી શકાય? આ રોગ થવાનું મુખ્ય કારણ આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી. એ રોગપ્રતિકારક શક્તિ જેનામાં ઓછી હોય, જેને પહેલેથી કાંઈ દર્દ હોય, ફોર એક્ઝામ્પલ કે ડાયાબિટીસ હોય, બીપી હોય, કે કિડનીના રોગો હોય, કે હૃદય રોગ હોય, આ બધા વ્યક્તિમાં વધારે વાયરસ વધારે ફેલાય છે અને વધારે ખરાબ રીતે આ વ્યક્તિને નુકસાન કરે છે. જે કોરોના વાયરસ છે એ કેવી રીતે ચેપ લગાડે છે અને એનાથી બચવા માટે શું કરવું જોઈએ? ચેપ, આ કોરોના વાયરસ જે છે એ ચેપ, જીવ જેને કોરોના હોય, જેના શરીરમાં કોરોના વાયરસ હોય, એ વાયરસ કદાચ થૂકે, છીકે, છીક ખાય કે થૂકે, એમાંથી જે વાયરસ કે એ વાયરસ એમાંથી સ્પ્રેડ થાય અને એ બીજા વ્યક્તિને એમાંથી લાગતો હોય છે. અને એની આપણે કોરોના વાયરસ ન લાગે, ચેપ ન લાગે, એના માટે આપણે શું કાળજી રાખવી? આપણે જેમ માસ્ક રેગ્યુલરલી, જ્યાં પણ આપણે બહાર જઈએ ત્યાં માસ્ક આપણે રેગ્યુલરલી પહેરી રાખવા, ડિસ્ટન્સ રાખો એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સાથે બને ત્યાં સુધી, ઘરે આવી પાછા ત્યારે હાથ રેગ્યુલરલી સરસ રીતે, જે રીતે આપણે સમજાવવામાં આવ્યું છે એ રીતે વ્યવસ્થિત રીતે હાથ ધોવા, બને ત્યાં સુધી બહાર જ જવાનું ટાળવાનું રહે. અત્યારના જે સિચ્યુએશન સિનારીઓ છે એ પ્રમાણે ઘરના વડીલ છે કે છોકરાઓ છે એમને બને ત્યાં સુધી ઘરની બહાર ન કાઢવા જોઈએ. અને સોશિયલ ડિસ્ટન્સિંગ જે રીતે આપણે અત્યારના બધી કેમ્પેન ચાલી રહ્યું છે એને સરસ રીતે ફોલો કરી તો આ વાયરસથી બચી શકાય એવું છે. સાહેબ, કોરોના વાયરસની ટેસ્ટ કેવી રીતે થાય છે અને પોઝિટિવ દર્દી હોય છે એના લક્ષણો, પ્રાથમિક લક્ષણો શું હોય છે અને એની ટેસ્ટ કેવી રીતે કરવામાં? કોરોનાની ટેસ્ટ છે ને બે મેથડથી થતી હોય, એક છે પીસીઆર મેથડ અને બીજી છે કાર્ડ મેથડ. પીસીઆર મેથડ છે ને એ વધારે સેન્સિટિવ છે અને સારી છે અને એ વાઇડલી યુઝ થાય છે આપણે ત્યાં. એ ટેસ્ટમાં આપણે બે સેમ્પલ લેતા હોય છે, એક ગળામાંથી લેતા હોય છે ને બીજું નાકની અંદરથી સેમ્પલ લેતા હોય છે. એ સેમ્પલ આપણે એના આધાર ઉપરથી આપણને ખબર પડે કે વાયરસ પેશન્ટમાં પોઝિટિવ છે કે નથી હોતો. કોરોના વાયરસ કોઈ પણ દર્દી નથી હોય તો એના પ્રાથમિક ચિહ્નો શું હોય છે? એના પ્રાથમિક ચિહ્નો શરદી હોવું, ઉધરસ આવી, ગળામાં દુખવું, તાવ આવવો, શ્વાસ ચડવો, અમુક ટાઈમે ગણાયને ડાયરિયાના પણ લક્ષણો દેખાય છે. અને અમુક પેશન્ટમાં એવું પણ હોય છે કે લક્ષણો હોતા નથી પણ કોન્ટેક્ટમાં કોઈ પોઝિટિવના આવેલા હોય ને એનો રિપોર્ટ કરાવ્યો તો એમાં પણ ઘણી વખત પોઝિટિવ આવતા હોય છે. એટલે એમ કહી શકાય કે કોઈ દર્દીને આવા લક્ષણો ન હોય તો પણ એ પોઝિટિવ હોઈ શકે? ઘણી વખત એવું શક્ય બની શકે છે, જે કંઈ કોન્ટેક્ટમાં કદાચ આવ્યા હોય ને એના એના એને હજી લક્ષણો ડેવલપ ન થયા હોય ને એ પહેલાં આપણે ટેસ્ટ કરી લીધો હોય તો ઘણી વખત પોઝિટિવ. હા, એવું પણ બની શકે છે. સાહેબ, તાજેતરમાં એક એવો રિપોર્ટ આવ્યો છે કે કોરોના એ પોતાના લક્ષણો બદલ્યા છે અને હવે શરીરના બીજા ભાગો ઉપર અસર કરે છે, તો એમાં કેટલી હકીકત? હજી આ વાયરસ આવ્યો છે ને બહુ લાંબો સમય થયો નથી, આ વાયરસ ઉપર એટલું બધું હજી રિસર્ચ પણ થયું નથી. એટલે એ પોઈન્ટે, અત્યારના પોઈન્ટે એવું કેવું આકરું છે કે એ જ લક્ષણો બદલી નાખ્યા છે કે નથી બદલા, એ હજી થોડો સમય જાય પછી આપણને આઈડિયા આવે. પણ અત્યારના પોઈન્ટે તો શરદી, ઉધરસ, ગળામાં દુખવું, શ્વાસ ચડવો કે ડાયરિયા થવા, આ જ અત્યારના એના મુખ્ય લક્ષણો છે. સાહેબ, કોરોના વાયરસ છે એ એનું ચિહ્નો છે એ કોરોના વાયરસને કારણે થતા ડેટ છે એનો રેશિયો ઓછો છે અને જ્યારે મલ્ટી ઓર્ગન કે પેલા વધારે બીમારીથી પીડાતા લોકોને ઝડપથી મૃત્યુ થવાની સંભાવના રહે છે, એમાં કેટલી હકીકત છે? એટલે નોર્મલ જે વ્યક્તિ છે, નાની ઉંમર છે કે જેને કોઈ પહેલાંના રોગ નથી જેમ કે ડાયાબિટીસ કે બીપી, એમાં એમાં આ વાયરસ એટલો ખતરનાક રીતે કે એટલો ડેન્જરસ રીતે ફેલાતો નથી કે એને એટલા અવયવો એના ખરાબ નથી કરતો હતો જેમ કે જેનામાં પહેલેથી ઓલરેડી કાંઈ પણ થોડા ઘણા લક્ષણ, અલગ રોગ, જૂના રોગ હોય છે એમાં. પણ મોર્ટાલિટી, જેમ કે તમે ડેથ રેશિયો કહો છો, એ ઓલ્ડ એજનો કમ્પેરેટિવલી વધારે છે કમ્પેર ટુ યંગ એજમાં. મોટી ઉંમરના કારણે રોગપ્રતિકારક શક્તિ ઓછી થઈ જતી હોય એના કારણે મોર્ટાલિટી રેટ વધારે હોય એવું બની શકાય? હા, મોટી ઉંમરનામાં રોગપ્રતિકારક શક્તિ નબળી હોય, અવયવો પણ નબળા હોય તો એના હિસાબે મોર્ટાલિટી રેટ મોટી ઉંમરમાં વધારે હોય છે.
દર્દી નારાયણની સેવા કરવાના ધ્યેયથી ચાલતી ક્રાઇસ્ટ હોસ્પિટલમાં કોર્પોરેટ હોસ્પિટલ કક્ષાની અત્યાધુનિક સુવિધાઓ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ આવેલી છે. કોઈ પણ ઇમરજન્સી સેવા માટે 24x7 સતત કાર્યરત રહે છે. ક્રાઇસ્ટ હોસ્પિટલમાં ફિઝિશિયન ઉપરાંત ગાયનેક, પીડિયાટ્રિસ, જનરલ સહિતની અનેક ડોક્ટરની ટીમ ઉપલબ્ધ છે કે જેઓ પોતાની સારવાર આપી રહ્યા છે. ક્રાઇસ્ટ હોસ્પિટલ એ એક પ્રાઇવેટ ટ્રસ્ટ બેઝડ હોસ્પિટલ છે. આપણે જ્યારથી આ કોરોનાનું પેન્ડેમિક કન્ડિશન ચાલુ થઈ છે ત્યારથી લઈને ક્રાઇસ્ટ હોસ્પિટલના ડાયરેક્ટર ફાધર જોમન થોમનના તથા ક્રાઇસ્ટ હોસ્પિટલના બંને ફિઝિશિયન ડૉક્ટર તેજસ ચૌધરી અને ડૉક્ટર વિરુદ્ધ પટેલ તેમજ ક્રાઇસ્ટ હોસ્પિટલના તમામ બીજા કન્સલ્ટન્ટ ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ, મેડિકલ ઓફિસર્સ, મેનેજમેન્ટની ટીમ તમામ રાતને દિવસ એ લોકો ફક્ત આના માટે સ્પેશિયલ કામ કરી રહ્યા છે. અને આપણે સરકારની જે યોજના છે કે વિનામૂલ્યે સારવાર આપવી, તો ક્રાઇસ્ટ હોસ્પિટલ એ સૌરાષ્ટ્રની પ્રથમ પ્રાઇવેટ હોસ્પિટલ છે જેને આ સારવારમાં સરકાર સાથે MOU કરાર કર્યો છે. અને અત્યારે કોઈ પણ જાતના કોરોનાને લગતા રિપોર્ટ માટે કે કોરોના પોઝિટિવ દર્દીઓ અહીંયા દાખલ થાય છે તો એમને કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર આ પ્રથમ એવી પ્રાઇવેટ હોસ્પિટલ છે જેમાં એ લોકોને વિનામૂલ્યે સારવાર પૂરી પાડવામાં આવે છે. ક્રાઇસ્ટ હોસ્પિટલમાં કઈ કઈ પ્રકારની ફેસિલિટી અન્ય ડિપાર્ટમેન્ટોમાં ઉપલબ્ધ? ક્રાઇસ્ટ હોસ્પિટલમાં આપણે અત્યારે એક 50-બેડની આખી અલગ આઇસોલેટેડ વિંગ ઊભી કરેલી છે જેમાં માત્ર અને માત્ર ફ્લૂ ઓપીડી, જેને કહેવાય આપણે કોરોનાની આઇસોલેશન ઓપીડી, તથા કોરોનાના જે રિપોર્ટ માટે દર્દીઓ આવતા હોય છે તેમજ જે પોઝિટિવ દર્દીઓ આવતા હોય છે એમના માટે આખી અલગ એક વિંગ ડેડિકેટ કરેલી છે. અને ક્રાઇસ્ટ હોસ્પિટલમાં અત્યારે બીજા તમામ ડિપાર્ટમેન્ટ જેમ કે મેડિસિન ડિપાર્ટમેન્ટ, ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ, ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ, હૃદય રોગ ડિપાર્ટમેન્ટ, હૃદયની સર્જરીનો વિભાગ, ડેન્ટલ વિભાગ, ગાયનેકોલોજી વિભાગ, નાના બાળકોનો વિભાગ, ફિઝિયોથેરાપી વિભાગ, સર્જરી વિભાગ, આ બધા જ સંપૂર્ણ રીતે અત્યારે કાર્યરત છે જેમાં કોઈ પણ જાતનું આપણે આ બે વિંગ અલગ હોવાથી કોઈ પણ જાતનું ઇન્ફેક્શન રહેવાનો કે કોઈ દર્દીને એકબીજાનો ચેપ લાગવાનો ભય રહેતો નથી. સાહેબ, એમ કહી શકાય કે જે કોર્પોરેટ હોસ્પિટલમાં સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી જે ફેસિલિટી ઉપલબ્ધ હોય છે એ ક્રાઇસ્ટમાં ઉપલબ્ધ છે, તો એના ચાર્જિસ કમ્પેરેટિવલી કેટલા હોય છે? આપણે ક્રાઇસ્ટ હોસ્પિટલમાં કોઈ પણ જે આધુનિક હોસ્પિટલમાં જે પણ સગવડતા હોવી જોઈએ, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ, મોડર્ન ઇક્વિપમેન્ટ્સ હોવા જોઈએ, એ બધા જ ઇક્વિપમેન્ટ્સ આપણી પાસે છે અને બધા જ અત્યારે સંપૂર્ણ રીતે આપણે કાર્યરત છીએ. તો કોઈ પણ આપણે જે હોસ્પિટલ હોય આ એક પ્રાઇવેટ ટ્રસ્ટ બેઝડ હોસ્પિટલ છે એટલે આપણે એટલી જ ફેસિલિટીમાં એકદમ મોડર્ન ફેસિલિટીઝ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આપણા ચાર્જિસ એટલે કે જે દર છે પેશન્ટ પાસેથી જે ચાર્જિસ લેવાય છે એ અમુક હોસ્પિટલની સાથે આપણે જોઈએ તો ઘણા બધા આપણા ઓછા હોય છે એના કરતાં, અને દર્દીઓને એનો ઘણો બધો લાભ મળે છે. ક્રાઇસ્ટ હોસ્પિટલ ધીમે ધીમે સૌરાષ્ટ્રભરમાં નામના ઘટતી જાય છે, તો આગામી દિવસોમાં હોસ્પિટલનો ફ્યુચર પ્લાનિંગ શું છે? ક્રાઇસ્ટ હોસ્પિટલમાં આગામી દિવસોમાં અત્યારે આપણે ઘણા બધા પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટ્સ કે પેરામેડિકલ જેને કહેવાય પેરામેડિકલ વિભાગો ચાલુ કરવાની આપણે અત્યારે પ્લાનિંગમાં છીએ. નવા જે સુપર સ્પેશિયાલિટી વિભાગ છે જેમ કે કેન્સરનો વિભાગ છે, ઓન્કોલોજી વિભાગ છે, પછી જે લેટેસ્ટ બીજા જેને સુપર સ્પેશિયાલિટી આધુનિક વિભાગો કહેવાય એ બધા આપણે એક પછી એક રીતે આપણે કાર્યરત કરવાની અત્યારે પ્લાનિંગ ચાલુ છે. અને ભવિષ્યમાં આપણે એ કહેવું પણ ખોટું નહીં રહે કે ખૂબ જ આ એકદમ ઇફેક્ટિવ ટ્રસ્ટ દ્વારા મેનેજ કરવામાં આવે છે, તો ભવિષ્યમાં આપણે સૌરાષ્ટ્ર કચ્છને એક નવી મેડિકલ કોલેજ અર્પણ કરીએ તો પણ એ બહુ સારી વસ્તુ કહેવામાં આવશે. માનવ સેવાની ભાવના સાથે રાહત દરે તમામ પ્રકારની અત્યાધુનિક સારવાર આપતી રાજકોટની ક્રાઇસ્ટ હોસ્પિટલમાં ઉપલબ્ધ કોરોના અને અન્ય રોગોની સારવાર પર આ હતો અમારો વિશેષ કાર્યક્રમ. આવાજ નવા વિષય સાથે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો અબ તક.